નમસ્કાર મિત્રો, આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટ લાઈવ ભાવમાં હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે તારીખ 30 ઓગસ્ટ અને સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, આપણે સૌથી પહેલાં વાત કરી લઈએ કે આજે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 63 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 510 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 636 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 6378 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ રહ્યો છે 63700 રૂપિયા. તો ચાલો મિત્રો, હવે વાત કરી લઈએ કે આજે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ સોનાનો 1 ગ્રામનો ભાવ છે 4706 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 37,648 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 47,060 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ રહ્યો છે 4,70,600 રૂપિયા. તો ચાલો મિત્રો, હવે વાત કરી લઈએ કે આજે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ સોનાનો 1 ગ્રામનો ભાવ છે 4,903 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 39,224 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 49,030 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ રહ્યો છે 4,90,300 રૂપિયા. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. થેન્ક્સ, બાય.